હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલ કુક વિથ નીલમમાં. આજે આપણે બનાવીશું નાનખટાઈ, જે કઢાઈમાં અને એર ફ્રાયરમાં એમ બે રીતે બનાવીશું. પરફેક્ટ માપ સાથે બનાવીશું. બજાર કરતાં પણ સરસ એવી નાનખટાઈ ઘરે બનશે. તો ચાલો બનાવીશું. જો તમને મારી રેસીપીનો વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ક્લિક કરજો, જેથી મારી નવી રેસીપીના વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે. નાનખટાઈ બનાવવા એક કઢાઈમાં મીઠું એડ કરીને તેમાં સ્ટેન્ડ ગોઠવી લેવાનું અને હવે એક પ્લેટ ઉપર સિલ્વર ફોઇલ પેપર લગાવી દેવાનું. આ રીતે લગાવી દઈશું અને તેમાં અડધી ચમચી જેવું ઘી એડ કરીને તેને ગ્રીસ કરી લઈશું. તો આ જ માપથી નાનખટાઈ ઓવનમાં પણ બનાવી શકાય છે. હવે અહીંયા મેં અડધો કપ ચોખ્ખું ઘી લીધું છે. ઘી એકદમ પીગળેલું હોય તેવું નથી લેવાનું, આ રીતે થોડુંકથી ઘી લેવાનું છે. જો આ રીતનું ઘી ના હોય તો 7-8 મિનિટ તેને ફ્રીઝમાં મૂકી દેવાનું. અને અડધો કપ દળેલી ખાંડ લીધી છે, તો મેં ઘરમાં દળેલી ખાંડનો જ ઉપયોગ કર્યો છે. અને 1 વાડકી મેંદો લેવાનો છે. તો જે વાડકીથી આપણે મેંદો લઈએ ને તે જ વાડકીથી ઘી અને ખાંડ અડધું લેવાનું છે. હવે એક બાઉલમાં ઘી અને ખાંડ બંને મિક્સ કરી લઈશું, એડ કરી લેવાનું અને પછી મિક્સ કરી લઈશું. તેને વિસ્કરની મદદથી અથવા તો ચમચીની મદદથી ઘી અને ખાંડને બરાબર ફીણી લેવાનું છે. તો આ રીતે 4 થી 5 મિનિટ એને ફીણી લેવાનું, જેથી તેનો કલર એકદમ સરસ સફેદ થઈ જશે. બસ આ રીતનું થઈ જાય ત્યાં સુધી આપણે તેને ફીણવાનું છે. હવે તેમાં 1 કપ મેંદો એડ કરવાનો, 2 ચમચી ઝીણો રવો એડ કરવાનો. ધ્યાન રાખવાનું કે ઝીણા રવાનો જ આપણે ઉપયોગ કરવાનો છે. અને 4 ચમચી ચણાનો લોટ એડ કરવાનો. તો આ બધી જ વસ્તુને ચાળીને ઉપયોગમાં લેવી. હવે તેમાં ઇલાયચી પાવડર થોડોક ફ્લેવર માટે એડ કરીશું અને 1/2 ટીસ્પૂન બેકિંગ પાવડર એડ કરવાનો. તો એકદમ નાની ચમચી જ બેકિંગ પાવડર એડ કરીશું અને આ બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું. તો બેકિંગ સોડાનો પણ ઉપયોગ કરી શકાય, પણ બેકિંગ પાવડરથી રિઝલ્ટ સારું આવે છે. તો હાથ વડે આપણે લોટને બહુ મસળીને ભેગો નથી કરવાનો, ખાલી આપણે ભેગો જ કરવાનો છે. લોટને બહુ મસળવાનો નથી. બસ આ રીતે ધીમેથી હળવે હાથે મિક્સ કરી લેવાનું. અને જો જરૂર લાગે તો 1 ચમચી ઘી એડ કરવાનો. દૂધ કે પાણીનો ઉપયોગ નથી કરવાનો, પણ આ પરફેક્ટ માપ છે એટલે કંઈ ઉમેરવાની જરૂર નથી પડતી. હવે તેમાં ઢાંકણ ઢાંકીને આપણે 10 મિનિટ માટે રહેવા દઈશું. તો હવે આપણે જે તૈયાર કરેલું કઢાઈ હતું તેને પણ પ્રીહીટ થવા મૂકી દેવાનું. તો તેને ઢાંકણ ઢાંકીને 10 મિનિટ પ્રીહીટ થવા મૂકી દઈશું. તો હવે આપણો લોટ પણ બરાબર થઈ ગયો છે. તો 1 ચમચીનું માપ કરી લેવાનું સેટ અને તે ચમચીના માપથી એક સરખી નાનખટાઈ બનાવી લેવાની. તો બહુ પ્રેસ નથી કરવાનું, હળવે હાથેથી બનાવી લેવાનું આ રીતે ગોળ. અને વચ્ચે આ રીતે સહેજ હોલ કરીને તેમાં બદામની કતરણ મૂકી દેવાની. પિસ્તાની કે બદામની જે કતરણ તમારે એડ કરવી હોય કરી શકાય. અને આ રીતે પ્લેટમાં ગોઠવી લઈશું. તો તે રીતે મેં બધી નાનખટાઈને આવી રીતે છૂટી છૂટી આપણે ગોઠવી લેવાની છે. અને પ્રીહીટ થયેલા કઢાઈમાં આપણે તેને ગોઠવી લેવાના અને ઢાંકણ બંધ કરીને 30 મિનિટ નાનખટાઈને થવા દઈશું. તો હવે એર ફ્રાયરમાં નાનખટાઈ બનાવવા માટે એર ફ્રાયરને મેં પણ 5 મિનિટ પ્રીહીટ કરવા મૂકી દીધું હતું 150 ડિગ્રીએ. તેમાં આપણે આ રીતે બટર પેપર મૂકીને તેમાં પણ છોટી છોટી નાનખટાઈને આપણે મૂકી દેવાની અને તેને બંધ કરીને 180 ડિગ્રી ઉપર 10 મિનિટ માટે થવા દઈશું. તો બસ 10 મિનિટમાં જ નાનખટાઈ તૈયાર થઈ જશે. તો હવે એર ફ્રાયરમાં બનાવેલી આ નાનખટાઈ છે તેમાં વધારે ક્રેક્સ પડ્યા છે અને કલર પણ ચેન્જ થયો છે.
અને કઢાઈમાં બનાવેલી નાનખટાઈ પણ સરસ તૈયાર થઈ ગઈ છે. બંને નાનખટાઈ એકદમ પરફેક્ટ બની છે. તો નાનખટાઈને પ્લેટ બહાર કાઢ્યા પછી થોડીક ઠંડી થવા દેવાની અને પછી જ બહાર કાઢવાની, જેથી ભાંગી જાય નહીં. તો એકદમ પરફેક્ટ અને બજાર કરતાં પણ સરસ એવી નાનખટાઈ તૈયાર છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસિપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.